નમસ્તે મિત્રો, સરકારી અધિકારી બનો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 2/12/2018ના દિવસે જે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ મોકૂફ રાખવામાં હતી, જે અસામાજિક તત્વો દ્વારા પેપરને લીક કરવામાં આવ્યું હતું અને તમને એક્ઝામ આપવા ન મળીને તમે નિરાશા થઈને ઘરે આવી ગયા હતા, એના પ્રત્યે અમને ઘણો ખેદ હતો. અને મિત્રો, એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ખુશ સમાચાર છે. 6 જાન્યુઆરી 2019ના દિવસે ફરીથી એક્ઝામ લેવાશે. મિત્રો, સખત મહેનત કરો, જેથી કરીને આ વખતે એક્ઝામને જે તક મળી છે તમે ખૂબ જ મહેનત કરીને પાસ થશો. અમને ખૂબ જ વિશ્વાસ છે. જે પણ અમારી ચેનલ પર એના માટે જ વિડીયો બનાવે છે. મિત્રો, અમે જે પણ કામ કરીએ છીએ તમે સરકારી અધિકારી બનો એના ઉદ્દેશ્યથી જ કામ કરીએ છીએ. મિત્રો, અમારો એક જ અંદરથી ભાવના છે, બહુજન હિતાય બહુજન સુખાય. મિત્રો, વિશ્વ એક કુટુંબ છે, એવી ભાવનાથી અમે કાર્ય કરી રહ્યા છીએ. મિત્રો, સખત મહેનત કરો, જેથી કરીને આવનારી એક્ઝામ પોલીસ કોન્સ્ટેબલ 6 જાન્યુઆરીના દિવસે તમે જે લિસ્ટ છે 6000 જે વિદ્યાર્થીઓ લેવામાં આવવાના છે એ લિસ્ટમાં તમારું નામ હોય. મિત્રો, ગુજરાત અમારી સાઇડ પર ઘણા બધા ક્વેશ્ચન પેપર અવેલેબલ છે અમારી યુટ્યુબ સરકારી અધિકારી બનો. જે વિદ્યાર્થીઓ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તે સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને અમારી સાઇડ પર આવનારા કરંટ અફેર કે પોલીસ કોન્સ્ટેબલના જે પણ વિડીયો છે અવેલેબલ તમને મળી રહે. મિત્રો, અમારી સાઇડ પર છે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતી ભૂગોળ, ગુજરાતી સાંસ્કૃતિક વારસો, ગુજરાતી સાહિત્ય, ભારતીય ઇતિહાસ, ભારતીય ભૂગોળ અને ભારતીય સાંસ્કૃતિક વારસો, વિશ્વનો ભૂગોળ, વિજ્ઞાન ટેકનોલોજી, ભારતનું અર્થતંત્ર, ભારતનું બંધારણ, પંચાયતી રાજ યોજના, રમતગમત, કોમ્પ્યુટર, કાયદો, મનોવિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, જાહેર વહીવટ, સામાન્ય જ્ઞાન, દિવસ, એવોર્ડ અને ઓર્ગેનાઇઝેશનને લગતા વન લાઇનર ક્વેશ્ચન અને અંગ્રેજી, ગુજરાતી વ્યાકરણ સાથે ગણિત, તાર્કિક કસોટી અને કરંટ અફેર અને પર્યાવરણ, જે વનરક્ષકને લગતા જે વિદ્યાર્થીઓ છે જે વનરક્ષકની એક્ઝામ આપી રહ્યા છે તે પણ વિદ્યાર્થીઓ માટે અમારી સાઇડ પર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. કલમને લગતા પણ આઈપીસીને લગતા પણ વિડીયો અવેલેબલ છે. મિત્રો, અમારી સાઇડ તમારી માટે જ બની છે. ખૂબ જ લાભ ઉઠાવો મિત્રો, અને જેથી કરીને આવનારી સરકારી એક્ઝામ તમે પાસ કરીને તમારા ઘરની એક જવાબદારી હાથમાં આવી જાય. મિત્રો, સખત મહેનત કરો, તમારી પાસે ખૂબ જ પુષ્કળ સમય છે, 1 મહિનાનો સમય છે. મિત્રો, તમે સખત મહેનત કરો અને એવો અમારી શુભકામના છે. આ આવનારી એક્ઝામ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં તમારી ફાઇનલ લિસ્ટમાં તમારું નામ આવે તેવી અમારી શુભકામના છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને અમારા જે શુભ સંદેશ છે સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરે, વધુને વધુ શેર કરે, અને કોઈ પણ વિદ્યાર્થીએ જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરે. જય ભારત, વંદે માતરમ.